જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું મેક્સિકન ડીશ enchiladas. નામ ખૂબ ભારે ભરખમ છે પણ ડીશ બનાવવી ખૂબ જ સરળ છે. આ ડીશ એ ટોર્ટિલા, વેજીસ, ચીઝ, કિડની બીન્સ અને મેક્સિકન હોટ સોસનું કોમ્બિનેશન છે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે ટોર્ટિલા બનાવીશું. તે માટે 1 કપ મેંદો, 1 કપ ઘઉંનો લોટ, 1 ટીસ્પૂન બેકિંગ પાવડર, હાફ ટીસ્પૂન મીઠું અને 2 ચમચી ખાટું દહીં નાખીને મિક્સ કરી લો. ટોર્ટિલા એ મેંદાના લોટમાંથી બનાવવામાં આવે છે, પરંતુ મેં અહીં હેલ્ધી ડીશ બનાવવા માટે ઘઉંના લોટનો ઉપયોગ કરેલો છે. હવે પાણી એડ કરતા જાઓ અને કણક તૈયાર કરી લો. આપણે રોટલીનો લોટ બાંધીએ તેવી જ કણક તૈયાર કરવાની છે. કણક રેડી થઈ ગઈ છે. હવે થોડું તેલ નાખીને તેને 10 મિનિટ માટે સાઈડમાં મૂકી દો. 10 મિનિટ બાદ તેમાંથી રોટલી બનાવી લો અને લોઢીમાં આ રીતે પ્રેસ કરતા જાઓ અને બંને બાજુ શેકી લો. ગેસ એકદમ મીડિયમ ફ્લેમ પર રાખવાનું છે. ધ્યાન રાખવાનું છે કે રોટલી વધારે પડતી શેકાઈ નહીં જાય. આ રીતે બધી ટોર્ટિલા રેડી કરી લો. હવે આપણે enchilada સોસ રેડી કરીશું. તે માટે મિક્સી જારમાં 6 થી 7 બાફેલા ટમેટાં, 6 થી 7 લાલ કાશ્મીરી મરચાં નાખીને તેને ક્રશ કરી લો. હવે એક કડાઈમાં 1 મોટી ચમચી માખણ ઉમેરો અને તેમાં 1 ચમચી મેંદો ઉમેરો અને બરાબર મેંદાને શેકી લો. મેંદો શેકાઈ જાય પછી તેમાં આપણે જે ટામેટાં મરચાંની પેસ્ટ બનાવી છે તે ઉમેરવાની છે અને બરાબર મિક્સ કરી લો. હવે આપણે જે ટામેટાં બાફ્યા તેમાં જે પાણી બચ્યું હોય તે જ પાણીનો અહીં યુઝ કરવાનો છે. 2 થી 3 મિનિટ માટે કન્ટિન્યુઅસલી મિક્સ કરવાનું છે. આપણે ગેસ મીડિયમ ફ્લેમ પર રાખવાનો છે. હવે આપણે તેમાં 2 ચમચી લાલ કાશ્મીરી પાવડર, 1 ચમચી ઓરેગાનો, અડધી ચમચી મરીનો ભૂકો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ પણ એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લો. સોસને મીડિયમ ફ્લેમ પર 5 થી 7 મિનિટ માટે ઉકાળવાનો છે. સોસમાં આ રીતના બબલ્સ આવે ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનો છે. સોસ બરાબર ઉકળી ગયો છે અને રેડી પણ થઈ ચૂક્યો છે. ખૂબ જ સરસ સ્મેલ આવે છે. હવે આપણે તેને બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. આ સોસનો યુઝ બધી જ મેક્સિકન ડીશમાં થાય છે, તો આની રેસીપી જરૂરથી નોટ કરી લેજો. આ સોસ બનાવવાની પ્રોસેસ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સોસ રેડી થઈ ગયો છે. હવે આપણે બનાવીશું બીન્સ અને વેજીસનું સ્ટફિંગ, જે આપણે ટોર્ટિલામાં સ્ટફ કરવાના છીએ. હવે એક કડાઈમાં 1 ટેબલસ્પૂન માખણ લો. માખણ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેટલું ચોપ ગાર્લિક, લસણ નાખો અને બરાબર સાતરો. પછી તેમાં 2 ઝીણી સમારેલી ડુંગળી ઉમેરો. ડુંગળી લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. પછી તેમાં 1 મોટું ઝીણું સમારેલ કેપ્સિકમ ઉમેરો અને મિક્સ કરો. બધું બરાબર ચડી જાય પછી તેમાં અડધો કપ જેટલા બાફેલા મકાઈના દાણા ઉમેરવાના છે અને તેને બરાબર મિક્સ કરી લો. હવે આપણે તેમાં સિઝલિંગ એડ કરીશું. 1 ચમચી ઓરેગાનો, અડધી ચમચી મરીનો ભૂકો, 1 ચમચી જેટલું મીઠું અને 2 મોટી ચમચી આપણે જે સોસ રેડી કર્યો છે તે ઉમેરવાનો છે અને બરાબર મિક્સ કરી લેવાનું છે. 2 થી 3 મિનિટ માટે તેને ધીમા ગેસ પર ચડવા દેવાનું છે, જેથી સિઝલિંગ એ વેજીસ સાથે બરાબર મિક્સ થઈ જાય. હવે લાસ્ટમાં આપણે બાફેલા રાજમા, કિડની બીન્સ એડ કરવાના છે. બરાબર મિક્સ કરી લો અને 2 થી 3 મિનિટ માટે તેને ચડવા દો. આપણું સ્ટફિંગ પણ રેડી થઈ ગયું છે. ફાઇનલી હવે આપણે આ રેસીપીનો મેઇન એન્ડ લાસ્ટ પાર્ટ રેડી કરીશું. તે માટે ટોર્ટિલા લેવાની છે. તેના પર 2 ચમચી જેટલો enchilada સોસ સ્પૂનની મદદથી સ્પ્રેડ કરો. ત્યારબાદ તેમાં મોઝરેલા ચીઝ નાખો. તમે રેગ્યુલર ચીઝ પણ યુઝ કરી શકો છો. અને મિડલમાં બીન્સ અને વેજીસનું સ્ટફિંગ ઉમેરો અને ફરી ઉપર ચીઝ નાખીને આ રીતે ટાઈટ રોલ વાળી દો. બધા ટોર્ટિલા આ રીતે રેડી કરવાના છે. આ રીતનું એક કાચનું ઊંડું બાઉલ લેવાનું છે. આ બાઉલમાં નીચે આખા બાઉલમાં enchilada સોસ પાથરવાનો છે અને તેના પર જે ટોર્ટિલા રેડી કર્યા છે તે મૂકી દો. આ ટોર્ટિલા પર ફરીથી સોસ પાથરો. અહીં 2 થી 3 ચમચા જેટલા સોસની જરૂર પડશે. ટોર્ટિલા પૂરેપૂરી સોસથી કવર થઈ જવી જોઈએ. હવે તેના પર ચીઝ, મકાઈ અને રાજમા નાખીને કન્વેક્શન મોડ પર 180 ડિગ્રી પર 10 મિનિટ માટે માઇક્રોવેવમાં બેક કરો. તો રેડી છે હોટ એન્ડ સ્પાઇસી enchiladas. રેસીપી ઘણી લાંબી છે પણ બનાવવી ખૂબ જ સરળ છે. તમે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો.
અને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.